वेलकम बेक स्टूडेंट्स, हूँ धवल अजाणी। सरस्वती ग्रुप ऑफ एज्युकेशन तरफ थी चालता ऑनलाइन विडियो लेक्चर में आप सबनु हार्दिक स्वागत करू छू। विषय कम्प्यूटर, धोरण सात। सातमा धोरण में आपणे अगाउ इंटरनेट अने ईमेल विषयनु चेप्टर अभ्यास करी रह्या हता, तो एक वार फटाफट रिकेप करी लईए। तो सौ प्रथम आपणे इंटरनेट एटले शू तेना विषे माहिती मेळवेली हती। इंटरनेट जे शब्द छे ए इंटर अने नेटवर्क आ बने शब्दना जोड़ाणथी इंटरनेट शब्द बनेलो छे। आना विषे आपणे अगाउ माहिती मेळवी चूक्या छीए। त्यारबाद इंटरनेटना उपयोगो, अलग अलग उपयोगो हता, जेम के इलेक्ट्रॉनिक मेल, न्यूज ग्रुप, ऑनलाइन चेटिंग एटले के संवाद, कॉन्फरन्स, आम अलग अलग उपयोग हता। त्यारबाद अन्य उपयोगों में जोईए तो इंटरनेट पर जाहेरात द्वारा उत्पादननी खरीदी तथा वेचाण, बैंक खातानुं व्यवस्थापन, पसंदगीना विषयनो अभ्यास करवो अने डिग्री मेळवी, छापा तथा सामायिक वगैरेनुं वाचन करवुं, चलचित्रो जोवा, रमतो रमवी अने संगीत सांभळवा, पुस्तकोना ऑर्डर आपवा अने अभिनंदन कार्ड मोकलवा, आम अलग अलग उपयोगो हता। त्यारबाद आपणे इंटरनेटनी परिभाषा विषे माहिती मेळवेली हती। तो इंटरनेटनी परिभाषामां मुख्यत्वे त्रण शब्दो हता, जेमां पहेलो शब्द हतो नेटवर्क, त्यारबाद बीजो शब्द हतो वर्ल्ड वाइल्ड वेब अने त्रीजो शब्द हतो सर्च एंजीन। तो नेटवर्कनी अंदर मुख्यत्वे बे भाग हता, लेन एटले के लोकल एरिया नेटवर्क अने WAN एटले के वाइड एरिया नेटवर्क। त्यारबाद आपणे वर्ल्ड वाइड वेब विषे शीखी गया अने सर्च एंजीन विषे पण माहिती मेळवी लीधी। त्यारबाद टॉपिक हतो इंटरनेट साथे संकળાવું। तो तमारे इंटरनेट साथे जोड़ावू होय तो तमारे केटला केटला स्टेप नी रिक्वायरमेंट छे, जेम के तमारे एक कम्प्यूटर नी जरूर पड़े, विंडोज ऑपरेटिंग सीस्टम धरावतु एक कम्प्यूटर नी जरूर पड़े। त्यारबाद तमारे इंटरनेट सर्विस प्रोवाइडर ISP जे तमने इंटरनेट साथे जोड़े तेनी साथेनुं कनेक्शन खूब ज महत्वनुं छे। त्यारबाद मोडेम, ब्रॉडबैंड कनेक्शन अने मोबाइल इंटरनेट, अलग अलग त्रण माध्यमथी तमे इंटरनेट साथे जोड़ाई शको, जेमां सौथी पहेलुं माध्यम छे मोडेम। तमे मोडेम द्वारा पण इंटरनेट साथे जोड़ाई शको, ब्रॉडबैंड कनेक्शन, ब्रॉडबैंड कनेक्शन द्वारा पण तमे इंटरनेट साथे जोड़ाई शको, ने त्रीजुं छे मोबाइल इंटरनेट। एटले बधाने खबर ज छे के मोबाइलथी हॉटस्पॉट कनेक्ट करीने बीजा मोबाइलने कनेक्ट करी शको, अथवा तो तमे लैपटॉपमां इंटरनेटनो वपराश करी शको। त्यारबाद वर्ल्ड वाइल्ड वेब ની અમુક વ્યાખ્યાઓ વિશે આપણે માહિતી મેળવેલી હતી। વેબ બ્રાઉઝર, વેબ બ્રાઉઝર, વેબ સર્વર, વેબસાઇટ, વેબ પેજ, હોમ પેજ અને હાઇપરલિંક, તો આમ અલગ અલગ છ વ્યાખ્યા હતી। ત્યારબાદ આપણી એક વ્યાખ્યા હતી યુનિવર્સલ રિસોર્સ લોકેટર અને HTML હાઇપર ટેક્સ માર્કઅપ લેંગ્વેજ, તો આમ અલગ અલગ ટોટલ 8 વ્યાખ્યાઓ વિશે માહિતી મેળવી ચૂક્યા છીએ। હવે વાત કરીએ URL એટલે કે યુનિવર્સલ રિસોર્સ લોકેટરની। તો URL મુખ્યત્વે ચાર ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાં HTTP છે એને પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે, WWW કે જેને વેબ તરીકે ઓળખવામાં આવે છે, ત્યારબાદ ડોમેન નેમ। ડોમેન નેમની અંદર મુખ્યત્વે બે ભાગ હોય, હોસ્ટ અને ટાઈપ। કંપનીનું કે કોઈ ઉદ્યોગનું નામ હોય તો એને હોસ્ટ કહે છે, અને .com ધંધાકીય વેબસાઇટ હોય તો .com લાગે છે, તો આમ એને ટાઈપ કહે છે। હવે ડોમેન નેમના પ્રકાર, તમે માત્ર ને માત્ર ડોમેન નેમ વાંચીને અથવા જોઈને તમે કહી શકો કે ડોમેન નેમ છે કયા પ્રકારનો છે, તો તેના વિશે આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ અગાઉ। તમે આ વસ્તુને હોમવર્કમાં પણ ઘણી બધી વાર કરેલી છે। .com એટલે કે ધંધાકીય સંસ્થા, .gov એટલે કે સરકારી સંસ્થા, .org એટલે કે સેવાકીય સંસ્થા, .edu એટલે કે શૈક્ષણિક સંસ્થા, .net એટલે કે મોટું નેટવર્ક। ભૌગોલિક સ્થિતિના આધારે હોય તેવા કેટલાક ડોમેન નેમ પણ આપણે શીખી ચૂક્યા છીએ, તો જેમાં એક છે .in એટલે કે ઇન્ડિયા, .au એટલે કે ઓસ્ટ્રેલિયા, .us એટલે કે યુનાઇટેડ સ્ટેટ્સ, .uk યુનાઇટેડ કિંગડમ, .cn એટલે કે ચાઇના, .jp એટલે કે જાપાન, .pk એટલે કે પાકિસ્તાન, .ca એટલે કે કેનેડા। તો આમ ડોમેન નેમના જે પ્રકાર છે એ આપણે ભૌગોલિક સ્થિતિના આધારે પણ માહિતી મેળવી લીધી, અને સંસ્થાનો જે પ્રકાર છે એના આધારે પણ આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ। હવે WWW એટલે કે વર્લ્ડ વાઇલ્ડ વેબ,
જે છે બરાબર એની કામગીરી વિશે માહિતી મેળવવાની છે. તો વેબ સર્વરને માહિતી માટે વિનંતી મોકલવા માટે વેબ બ્રાઉઝરનો ઉપયોગ થાય છે અને વિનંતી મળીએ વેબ સર્વર જે એ વેબ બ્રાઉઝરને માહિતી મોકલી આપે છે. તો આ વેબ સર્વર એટલે શું, વેબ બ્રાઉઝર એટલે શું, તો આ બધી જ વસ્તુ વિશે આપણે અગાઉના લેક્ચરમાં માહિતી મેળવી ચૂક્યા છીએ. તમે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરીને કાંઈ પણ માહિતી સર્ચ કરવા માટેની રિક્વેસ્ટ કરો છો તો એ રિક્વેસ્ટ કરતાની સાથે જ તમારું જે વેબ બ્રાઉઝર છે એ બ્રાઉઝર વેબ સર્વર પાસેથી માહિતી મંગાવશે અને આ વેબ સર્વરમાંથી માહિતી તમને રિટર્ન તમારા વેબ બ્રાઉઝરમાં મળશે અને તમે સ્ક્રીન પર સરળતાથી તે જોઈ શકો છો. ટૂંકમાં વેબ સર્વર બધી માહિતીનો સંગ્રહ કરે છે અને વેબ બ્રાઉઝર ઉપયોગકર્તાને જોઈતી માહિતી દર્શાવે છે. આપણે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ કરીએ છીએ તેથી માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર એ આપણું એક ખૂબ જ પ્રચલિત બ્રાઉઝર છે. સેન્ટેન્સ રિપીટ કરીએ છીએ, માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર. તો ચાલો હવે આપણે માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર વિશે માહિતી મેળવીએ. તો અત્યારે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર જે છે એ ઓપન જ છે. તો આને બંધ કરીએ અને ફરીથી આપણે ઓપન કરીએ તો વિન્ડો બટન પ્રેસ કરવાનું છે જેથી સ્ટાર્ટ મેનુ ઓપન થશે. ત્યાં લખવાનું છે ઇન્ટરનેટ, INTERNET. ઇન્ટરનેટ લખશો એટલે પહેલો જ ઓપ્શન આવશે તમને ઇન્ટરનેટ એક્સપ્લોરર, તેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો ઇન્ટરનેટ એક્સપ્લોરર ઓપન થઈ જાય છે. સ્ટેપ રિપીટ કરીએ, ઇન્ટરનેટ એક્સપ્લોરર ઓપન કરવા માટે સ્ટાર્ટ બટન, ટાસ્ક બાર પરની જે સ્ટાર્ટ બટન છે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં સર્ચ કરવાનું છે ઇન્ટરનેટ. આવું સર્ચ કરશો એટલે તમને ઇન્ટરનેટ એક્સપ્લોરર જોવા મળશે. ત્યારબાદ તેના પર ક્લિક કરવાનું છે. અત્યારે જે આપણે ગૂગલનું પેજ તમે સ્ક્રીનમાં જે જોઈ શકો છો એ ડિફોલ્ટ હોમ પેજ તરીકે સેટ કરેલું છે જેથી દર વખતે જ્યારે ઇન્ટરનેટ એક્સપ્લોરર ઓપન થશે ત્યારે ગૂગલ ઓટોમેટિક ખુલેલું જોવા મળશે. હવે આપણે વાત કરી લઈએ તો જે ઇન્ટરનેટ એક્સપ્લોરર છે તેમની સ્ક્રીન વિશે બેઝિક માહિતી મેળવી લઈએ જેથી કામ કરવામાં સરળતા રહે. જેમાં સૌથી ઉપરની પહેલી જે લાઇન છે તેને ટાઇટલ બાર તરીકે ઓળખવામાં આવે છે. કર્સરમાં તમે જોઈ શકો છો યેલો કલરનો ડોટ છે, અહીંયા ટાઇટલ બાર છે. સ્ક્રીનની સૌથી ઉપરની લાઇનને ટાઇટલ બાર તરીકે ઓળખવામાં આવે છે. તો ટાઇટલ બારની અંદર શું છે, તો ટાઇટલ બારની અંદર ટાઇટલ દર્શાવે છે કે તમે જે વેબ પેજ ઓપન કરેલું છે તેનું ટાઇટલ અહીં દર્શાવે છે. અત્યારે આપણે ગૂગલ ઓપન કરેલું છે તો ગૂગલનું જે ટાઇટલ છે અહીંયા તમે સ્ક્રીનમાં ડાબી બાજુ ઉપર જોઈ શકો છો ગૂગલ એવું લખેલું છે. ગૂગલ ડેશ માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર આવું તમને લખેલું જોવા મળે છે. અને ઝૂમ કરી લઈએ જો અહીંયા દેખાય છે બધાને, ગૂગલ ડેશ માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર આવું તમને લખેલું જોવા મળશે. તો આ છે ટાઇટલ બાર. હવે ટાઇટલ બારની જમણી બાજુ અલગ અલગ ત્રણ બટન આપેલા છે જેમાં સૌથી પહેલું બટન છે એ છે મિનિમાઇઝ. તમે અત્યારે જોઈ શકો છો આ બટન છે મિનિમાઇઝનું બટન છે. ત્યારબાદ છે બીજું બટન છે રિસ્ટોર ડાઉન અને ત્રીજું બટન છે ક્લોઝ. તો આ ત્રણે ત્રણ બટનનો ઉપયોગ એકવાર શીખી લઈએ. તો જેમાં સૌથી પહેલું બટન છે મિનિમાઇઝ, તો મિનિમાઇઝ વિશે જાણીએ. તો આ જે બટન છે એના પર ક્લિક કરવાથી, મિનિમાઇઝ નામના બટન પર ક્લિક કરવાથી જે સોફ્ટવેર છે એની જે સ્ક્રીન સાઇઝ નાની થઈ જશે અને મિનિમાઇઝ થઈ જશે કે ડેસ્કટોપ પરથી અદૃશ્ય થઈ જશે અને તમે ટાસ્ક બર પરનું જે આઇકન જુઓ છો ત્યાં એ પહોંચી જશે. હવે જો તમારે ફરીથી એને એક્સેસ કરવું છે તો તમારે બટન પર ક્લિક કરવાનું રહેશે. ટાસ્ક બાર પરનો જે તમારો સોફ્ટવેરનું આઇકન છે ત્યાં ક્લિક કરશો એટલે ફરીથી તે ઓપન થઈ જશે. હવે વાત કરીએ મિનિમાઇઝ બટનની, હવે વાત કરીએ મેક્સિમાઇઝ બટનની અને ડિસ્ટોર ડાઉન. તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો બીજા નંબરનું જે બટન છે એ બટન કયું છે, રિસ્ટોર ડાઉન. તો રિસ્ટોર ડાઉન નામના બટન પર ક્લિક કરેલું છે. રિસ્ટોર ડાઉન નામના બટન પર ક્લિક કરવાથી તમારી જે સ્ક્રીનની સાઇઝ છે એ ઘટી જાય છે, નાનકડા બોક્સમાં આવી ગઈ છે. તમે આને ડ્રેગ કરી શકો છો, મૂવ કરી શકો છો. તમારે અડધી સ્ક્રીનમાં માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર રાખવું છે તો આને સ્ટ્રેચ કરીને નાનું કરી શકો છો, નાનું મોટું તમારી ઈચ્છા મુજબ આને
કરી શકો છો. તો રિસ્ટોર ડાઉન નામનું જે બટન છે એમના માટે વપરાશમાં આવે છે. અને ત્યારબાદ સૌથી છેલ્લું બટન છે ક્લોઝ બટન. આ ક્લોઝ બટન છે એ ઇન્ટરનેટ એક્સપ્લોરર વિન્ડોઝને બંધ કરવા માટે ક્લોઝ બટનનો ઉપયોગ થાય છે. આપણે એની પર ક્લિક કરીએ. આપણે ફરીથી માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરરને ઓપન કરશું. માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર ઓપન થઈ ગયું છે. હવે તેમની બીજો પાર્ટ છે એટલે કે એડ્રેસ બાર. તો એડ્રેસ બાર એટલે શું? તો તમે જે વેબસાઇટની મુલાકાત લઈ રહ્યા છો, તમે જે વેબસાઇટની મુલાકાત લઈ રહ્યા છો એ વેબસાઇટનું એડ્રેસ તમને એડ્રેસ બારમાં જોવા મળશે. વેબસાઇટનું એડ્રેસ એટલે કે URL તે તમને એડ્રેસ બારમાં જોવા મળશે. અથવા તમે કોઈ નવી વેબસાઇટની મુલાકાત લેવા ઈચ્છો છો તો વેબસાઇટનું એડ્રેસ તમારે એડ્રેસ બારમાં લખવાનું રહેશે. એક્ઝામ્પલ તરીકે તમારે ફેસબુક નામની જે વેબસાઇટ છે એની માહિતી મેળવવી છે તો તમારે અહીંયા લખવાનું રહેશે facebook.com, લખીને એન્ટર. facebook.com લખીને એન્ટર કરેલું છે. પ્રોસેસ થાય છે. તો હમણાં ફેસબુકનું જે પેજ છે એ અહીંયા ઓપન થશે. તમે જોઈ શકો છો અહીંયા ફેસબુકનું પેજ ઓપન થઈ ગયું છે. હવે એડ્રેસ બાર વિશે આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ. હવે તમે જોઈ શકો છો ડાબી બાજુ અલગ અલગ પ્રકારના બે બટન આપેલા છે. એડ્રેસ બારની અંદર જ ડાબી બાજુ બે બટન આપેલા છે. એક બટન છે એ બેક બટન છે, બીજું બટન છે ફોરવર્ડ બટન. તો બેક બટનની અંદર તમે જોઈ શકો છો અહીંયા કે બેક ક્લિક કરીએ અત્યારે આપણે ફેસબુકના પેજ પર છીએ. જો બેક કરશું તો પાછા આપણે ગૂગલના પેજ પર પહોંચી જઈશું. તો બેક ઉપર મેં ક્લિક કરેલું છે તો આપણે ગૂગલના પેજ પર પહોંચી ગયા. તમારે રિવર્સ એટલે કે પાછું જવા માટે બેક બટનનો ઉપયોગ કરવામાં આવે છે. એવી જ રીતે ફોરવર્ડ, ગૂગલમાંથી ફરી પાછું ફોરવર્ડ જઈને ફેસબુક પર જવું હોય તો ફોરવર્ડ બટન પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરી દીધું, પાછું ગૂગલમાંથી ફટાફટ ફેસબુક ઓપન થઈ ગયું કે આપણે જે લાસ્ટ ટાઈમ યુઝ કરેલું હોય એ વસ્તુ અહીંયા ઓપન થશે. તાજેતરમાં તમે જે મુલાકાત લીધી હોય તે પેજની યાદી જોવા માટે જમણી બાજુના એરો પર ક્લિક કરવાનું અને ત્યારબાદ એડ્રેસ બારમાં તમે અગત્યના બટન જોઈ શકો છો. ખાસ કરીને એડ્રેસ બારમાં અગત્યના બટન આવેલા છે. એક બટન છે રિફ્રેશ નામનું. અહીંયા તમે જોઈ શકો છો કર્સર રાખેલું છે, રિફ્રેશ નામનું બટન છે. અને ત્યારબાદ બાજુમાં છે સ્ટોપ નામનું, કે કોઈ વેબસાઇટની પ્રક્રિયા ચાલુ હોય અને તેમને અટકાવવા માટે સ્ટોપ નામનું બટન ઉપયોગમાં લેવામાં આવે છે. અને કોઈ પ્રક્રિયા એવી હોય કે કોઈ વેબસાઇટ એવી હોય કે તમારે ફરીથી લોડ કરવી છે તો એના માટે તમારે રિફ્રેશ નામના બટન પર ક્લિક કરવાનું રહેશે. આઈધર તમે F5 નામની જે સ્વિચ છે એ પ્રેસ કરીને પણ રિફ્રેશ કરી શકો છો. ખાસ વારંવાર પેજ અપડેટ કરવાની જરૂર ક્યારે પડે? તો કે લાઈવ સ્કોર, મેચનો લાઈવ સ્કોર જોતા હોય, આવી કોઈ લાઈવ એક્ટિવિટી સાથે આપણે જોડાયેલા હોય તો ત્યારે પેજને વારંવાર રિફ્રેશ કરવાની જરૂર પડે. તો તમે અહીંયા ઇન્ટરનેટ એક્સપ્લોરરની મદદથી આ બટનનો ઉપયોગ કરી શકો છો, બટનનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મેનુ બાર. તો મેનુ બારની અંદર અલગ અલગ 6 પ્રકારના મેનુઓ આવેલા છે, જેમાં સૌથી પહેલું છે ફાઇલ મેનુ, ત્યારબાદ એડિટ મેનુ, ત્યારબાદ વ્યૂ મેનુ, ત્યારબાદ ફેવરિટ મેનુ, ટૂલ્સ એન્ડ હેલ્પ. તો આમ અલગ અલગ 7 મેનુઓ ધરાવે છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ એક્ટિવ ટેબની. હવે એક્ટિવ ટેબ એટલે કોણ કોણ એક્ટિવ છે એ વસ્તુ અહીંયા જોવાની છે. હવે આપણે એક કરતાં વધારે અહીંયા ઓપન કરીએ છીએ ટેબ, અલગ અલગ ટેબ ઓપન કરીએ છીએ તો જે ટેબ એક્ટિવ હશે તે બોલ્ડમાં તમને જોવા મળશે. અહીંયા તમને થોડી કમથી જો તમે જુઓ આ જૂની ટેબ છે, આ નવી ટેબ છે, બંને વચ્ચે ડિફરન્સ જુઓ, તમને જોતા જ ડિફરન્સ નજરમાં આવી જશે. તો આ હતું મેનુ બાર અને એક્ટિવ ટેબ. કે એક્ટિવ ટેબ તમે નિહાળી રહ્યા છો અને વેબસાઇટનું નામ અને સરનામું દર્શાવે છે. વેબસાઇટનું નામ અને સરનામું કોણ દર્શાવશે? એક્ટિવ ટેબ. હવે
बात करिए प्रोसेसिंग एटले शू, तो ज्यारे कोई लांबी प्रोसेसिंग आपवानी होय कम्प्यूटर ने त्यारे अहींया जे फेसबुक नो सिम्बोल छे, फेसबुक में सपोज तमे कोई फोटोग्राफ ने लोड करो छो पण फेसबुक ना फोटोग्राफ प्रोपर लोडिंग थया नथी, हजी प्रोसेस चालू छे, तो अहींया तमने एक राउंड शेप जोवा मळशे जे प्रोसेस करतू हशे। चलो हवे बात करिए स्टेटस बार नी, तो स्टेटस बार एटले शू, स्टेटस बार नी अंदर बधी ज वस्तुना स्टेटस दर्शाववामां आवे छे। ते एक्सप्लोरर विंडो नू हालनू स्टेटस दर्शावे छे, त्यारबाद अहींया नीचे जो तो इंटरनेट प्रोटेक्शन मोड ऑन लखेलू छे, एनो मतलब के तमारू जे ब्राउजर छे ए इंटरनेट साथे जोड़ायेलू छे, अने तेमज कनेक्टिविटी आइकन पण तमे जोई शको छो, अने इंटरनेट द्वारा संकळाओ त्यारे तरत ज ते देखाय छे। तो आजना टॉपिक में आपणे आटलू शीख्या, इंटरनेट एक्सप्लोरर विंडो विशेनी माहिती मेळवी चूक्या छीए। त्यारबाद हवे आपणे आगळ वात करिए तो वेबसाइटनी मुलाकात लेवी, कोईपण वेबसाइटनी मुलाकात लेवी होय तो शू करवानुं छे, तो सौ प्रथम एड्रेस बार में जाशू, त्यां लखशू google.com बराबर, त्यां लखेलू छे, तमे स्क्रीन में जोई शको छो के व्यवस्थित सर्च बॉक्स आवी गयुं छे अने ऊपर गूगल लखेलू छे, अने आ बॉक्स में तमारे सर्च करवानुं छे, तमारे जे वस्तु सर्च करवी होय ए अहींया लखी नाखवानी छे, अने त्यारबाद सर्च बटन पर क्लिक करवानुं रहेशे। हवे आपणे सर्च करशू, कोई पण एक वस्तु सर्च करी लईए, तो आपणे सर्च करी लईए मोढेरा सन टेम्पल, मोढेरा सन टेम्पल विशे माहिती सर्च करेली छे, तो अहींया जो तमे घणी बधी माहिती तमने मळेली छे मोढेरा सन टेम्पल विशेनी, त्यांना फोटोग्राफ पण आपेला छे, गुजरात टूरिझम पण छे अने टाइम्स ऑफ इंडिया પણ આની અંદર ઇન્વોલ્વ છે, તમે કોઈ પણ એક લિંકને ઓપન કરીને જોઈ શકો છો। જો અત્યારે પ્રોસેસ ચાલુ હતી, જો અહીંયા પ્રોસેસ ચાલુ છે બરાબર, અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ધીમે ધીમે અહીંયા લોડ થાય છે। ચાલો હવે આપણે કોઈ પણ વેબસાઇટની મુલાકાત લેવી છે તો શું કરશું, વેબસાઇટની મુલાકાત લેવા માટે શું કરવું જોઈએ, તો સૌ પ્રથમ ગૂગલ ઓપન કરો, ત્યારબાદ તમારે જે વેબસાઇટ વિશેની માહિતી જોઈ છે એ તમારે એડ્રેસ બારમાં લખવાની રહે, એડ્રેસ બારમાં લખો આઈધર ગૂગલની અંદર લખો તો પણ મળી જશે। તો અહીંયા હું સર્ચ કરું છું navneet.com, આપણે જે ડાયજેસ્ટ આવે છે નવનીતની એના માટે મેં સર્ચ કરેલું છે navneet.com, તો અહીંયા પહેલું જ પેજ મને મળેલું છે એડવર્ટાઇઝ વિથ અસ નવનીત નવનીત એજ્યુકેશન, તો મેં એના પર ક્લિક કરેલું છે। એડવર્ટાઇઝ વિથ અસ નવનીત વિશે સર્ચ કરેલું છે, એડ્રેસ બારમાં તમે જોશો તો ઓટોમેટિક navneet.com લખેલું આવી ગયું હશે, તમે જો ઉપર navneet.com આવી ગયું છે અને અહીંયા પણ બતાવે છે। હવે હાલની URL ભૂસવા માટે તમારે ઘણીવાર હાલની URL જે કાઢવી હોય તો અહીંયા ક્લિક કરવાનું છે અને ત્યારબાદ બેકસ્પેસ, બેકસ્પેસ દબાવી દેશો એટલે URL સંપૂર્ણપણે નીકળી જશે। હવે તમે મુલાકાત લેવા ઈચ્છતા હોય, જો તમે જે વેબસાઇટની મુલાકાત લેવા ઈચ્છતા હોય એ વેબસાઇટનું નામ ત્યાં લખવાનું છે અને ત્યારબાદ ગો બટન પર ક્લિક કરવાનું રહેશે, ગો બટન પર ક્લિક કરશો તરત જ એ વેબસાઇટ સુધી તમે પહોંચી શકશો, ગો બટન પર ક્લિક ના કરો અને એન્ટર લગાવી દો તો પણ ચાલે। હવે નવનીત કંપનીની વેબસાઇટ છે એ આપણે એકવાર વિઝિટ કરી લઈએ, અહીંયા લખીએ ગૂગલ ની અંદર યસ, નવનીત કંપનીની વેબસાઇટ ઓપન થઈ ગઈ છે, હવે તમે જોઈ શકો છો ઘણી બધી જગ્યાએ અત્યારે બ્લેન્ક ડેટા બતાવે છે, એ પ્રોપર ઇમેજ લોડ ન થવાને કારણે
આવું થઈ શકે છે. અહીંયા બંને જગ્યાએ ઇમેજ મૂકેલી છે પણ પ્રોપર લોડ ન થવાને કારણે ત્યાં બ્લેન્ક બોક્સ બતાવે છે. તો આ હતી અત્યાર સુધીના બે ટોપિક. તો આજે આપણે બે ટોપિક શીખ્યા, ઇન્ટરનેટ એક્સપ્લોરર ને વિન્ડો વિશે માહિતી મેળવી, અને ત્યારબાદ આપણે માહિતી મેળવી વેબસાઇટની મુલાકાત લેવી, કોઈપણ વેબસાઇટ કેવી રીતે ઓપન કરવાની છે તેના વિશે માહિતી મેળવી લીધી. નેક્સ્ટ લેક્ચરમાં હાઇપરલિંક એટલે શું તેના વિશે માહિતી મેળવશું. થેન્ક યુ.